મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડગામ તાલુકાના જલોદરા ગામથી ગાવ ચલો અભિયાનનો પ્રારંભ કર્યો. બનાસકાંઠા જિલ્લાની મુલાકાતે પધારેલા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડગામ તાલુકાના જલોદરા ગામથી ગાવ ચલો અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રીએ જલોદરા ગામના મહાદેવના મંદિર સહિત વિવિધ મંદિરોમાં દર્શન કરી સ્વચ્છતા અભિયાન અંતર્ગત મંદિરમાં સફાઈ કરી હતી. ચલો ગાવ અભિયાન અંતર્ગત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગ્રામજનો સાથે વાત કરતા જણાવ્યું હતું કે મારા માટે આનંદની વાત છે કે હું જલોદરા ગામમાં રાત્રિ રોકાણ કરવાનો છું અને આપના સૌ માટે ગૌરવની વાત છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા ગાવ ચલો અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેનો ઉદ્દેશ છે એ દરેક બૂથ મજબૂત બને. તેમણે કાર્યકર્તાઓને માર્ગદર્શન આપતા કહ્યું કે ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવવામાં એક પણ બૂથ માઇનસમાં ના હોવું જોઈએ. મુખ્યમંત્રીએ જણાવ્યું કે આજે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, જેમાં આવાસના લાભાર્થીઓ દ્વારા આપવામાં આવેલા રિવ્યૂ જોઈએ ત્યારે સારી બાબતો ધ્યાનમાં આવતી હોય છે. આ યોજનાનો આશય ગરીબ મધ્યમ વર્ગના લોકોના ઘર બને તેનાથી તેઓને લાભ થાય, સાથે સમાજ પણ મજબૂત બને. તેમણે કહ્યું કે આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દિશા નિર્દેશનમાં ભારત દેશ દરેક ક્ષેત્રમાં ખૂબ ઝડપથી આગળ વધી રહ્યો છે. આજે આપણે કોઈ પણ ક્ષેત્રમાં પાછા પડતા નથી. પહેલાં રસી શોધવા માટે 10-15 વર્ષ સુધી થઈ જતા, પરંતુ કોવિડના સમયગાળામાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં દેશ સ્વદેશી વેક્સિન બનાવીને દેશને સંકટમાંથી બહાર કાઢ્યું છે. સાથે 500 વર્ષ અગાઉ થયેલા અન્યાયનો વડાપ્રધાનના નેતૃત્વમાં આજે ન્યાય થયો છે. મુખ્યમંત્રીએ સ્પષ્ટપણે જણાવ્યું કે તમે પણ જ્યારે મહેનત કરો છો ત્યારે સરકાર તમારી પડખે ઊભી છે, સાથે જ ધગસથી ભારતીય જનતા પાર્ટી કામ કરી રહી છે, જેનાથી આવનાર સમયમાં બાકી રહેલા કાર્ય પણ પૂરા થશે. તેમણે ઉમેર્યું કે આપણને નરેન્દ્રભાઈ જેવું મજબૂત નેતૃત્વ મળ્યું હોય ત્યારે અન્ય નેતૃત્વ શોધવાની ક્યાં જરૂર છે. આપણે બધા ભારતીય જનતા પાર્ટી મજબૂત બને તે રીતના કામ કરીએ, જેથી વિકસિત ભારત સાથે વિકસિત ગુજરાતના સૂત્ર સાકાર કરી શકાય. આજના સમય યુવાનોનો છે અને આપણે બધા અમૃતકાળમાં દરેકને ઉપયોગી થવાની ભાવના સાથે આગળ વધી રહ્યા છે. મુખ્યમંત્રીએ જલોદરા ગામના અગ્રણી દિનેશભાઈ ભટોલના ઘરે તેમના પરિવારજનોને મરી સાંજનું ભોજન કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, પાટણ લોકસભા મત વિસ્તારના પ્રભારી અશોકભાઈ જોશી, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ પ્રવીણસિંહ રાણા, તાલુકા ભાજપ પ્રમુખ ગોવિંદભાઈ ચૌધરી, મહામંત્રી લાલજી ઠાકોર અને સતીશભાઈ ભોજક, તાલુકા ભાજપ પ્રભારી દિનેશભાઈ મેવાડા સહિત ભાજપના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. અશોક રાણા, વાસિયા, ZSTV, બનાસકાંઠા.